આજથી જૂનાગઢના ભવનાથ તળેટીમાં પવિત્ર અને પાવન એવા મહાશિવરાત્રિના મેળાનો વિધિવત રીતે પ્રારંભ થઈ ચૂક્યો છે. જી હા, કોરોના કાળ બાદ પ્રથમ વખત મેળાનું ભવ્ય આયોજન થવા જઈ રહ્યું છે, જે અંતર્ગત આજે મહાશિવરાત્રિના મેળાનો પ્રથમ દિવસ હતો. સાધુ સંતોનો પિયર સમાન ભવનાથમાં મોટી સંખ્યામાં સાધુ સંતોની હાજરીમાં મેળાનો પ્રારંભ થયો હતો. મહત્વનું છે કે અઘોરી સંન્યાસીઓ મહાશિવરાત્રિના મેળાનું ખાસ આકર્ષણનું કેન્દ્ર હોય છે. મેળાને લઈને શિવભક્તોમાં ઉમંગ, ઉત્સાહ અને હર્ષોલ્લાસ જોવા મળી રહ્યો હતો. જૂનાગઢ સહિત બહારગામથી ભક્તો આ પાવન અવસરનો લાભ લેવા ભવનાથમાં આવી પહોંચી રહ્યા હતા. આ તકે શિવભક્તોએ ભવનાથ મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. કહેવાય છે ને કે દરેક જીવમાં શિવનો વાસ હોય છે અને દરેક આત્મામાં પરમાત્મા રહેલો છે. ત્યારે શિવના સાનિધ્યમાં આયોજિત આ પર્વથી હાલ તો ભવનાથ સહિત સમગ્ર સુરત પંથક શિવમય બની ગયું છે. ગોવિંદ હડિયા, ZS TV, જૂનાગઢ. જય ગિરનારી. ગરવા ગિરનારની ગોદમાં આજે મહાશિવરાત્રિના પર્વની નો પ્રથમ દિવસ અને પ્રથમ દિવસે જે પરંપરાગત રીતે ધ્વજારોહણનું સ્થાપન કરવામાં આવે છે, ધ્વજારોહણ કરી અને ધ્વજાને દંડને ખુલ્લો મૂકવામાં આવે છે, એ આજે સૌથી પહેલાં ભવનાથની અંદર તમામ સાધુ સંતો અને પ્રશાસન શાસનની હાજરીમાં ધ્વજારોહણ થયું. અગ્નિ અખાડા, હવાન અખાડા, જૂના અખાડા, ભારતીય આશ્રમ, રુદ્રેશ્વર જાગીર ભારતીય આશ્રમ, તમામ જગ્યાએ આજે ધ્વજારોહણ થયું. મેળાનો આ પ્રથમ દિવસ છે. આજથી ભજન, ભોજન અને ભક્તિ, જે ત્રિવેણી સંગમ કહેવાય, એમાં અખંડ અન્નક્ષેત્રોની શરૂઆત, તમામ જે પણ નાના મોટા અન્નક્ષેત્રો અહીંયા ચલાવશે એ તમામની થઈ ચૂકી છે. અને આ મહાશિવરાત્રિનું પર્વ, એની અંદર આખા ભારત વર્ષમાંથી તમામ સાધુ સંતો પધાર્યા, જે ધૂણાઓ ધખાવી, ધૂણાઓ તપાવી અને બધા બેઠા છે. આવા મહાશિવરાત્રિના પર્વનો પ્રથમ દિવસ અત્યારથી જ, હમણાં જ થોડી વાર પહેલાં, એ મેળાને તમામ સાધુ સંતો અને પ્રશાસન દ્વારા ખુલ્લો મૂકવામાં આવ્યો છે. તો તમામ ભાવિક ભક્તો એ મેળાનો આનંદ લો, બધાનું કલ્યાણ થાય, બધાનું શુભ થાય, એવી મહાદેવને, ગિરનારી મહારાજને ખૂબ ખૂબ પ્રાર્થના. નમો નારાયણ, નમો નારાયણ, નમો. સુંદરાવીલા પ્રાતિજ બાખરિયા બસ સ્ટેન્ડની બિલકુલ નજીક દરેક પરિવારને પોસાય તેવા બજેટના આધારિત પ્લોટ, પ્રાતિજ નગરપાલિકાની હદમાં એને પ્લોટ તથા દુકાનો, બાળકો માટે પ્લે એરિયા, રહેણાંક પ્લોટોના પ્રવેશ માટે આકર્ષક મેઇન ગેટ, દરેક પ્લોટને પાણીની પાઇપલાઇનની સુવિધા, સોસાયટીના ફરતે સિક્યુરિટીને અનુલક્ષી કમ્પાઉન્ડ વોલ, સોસાયટીના નાના મોટા પ્રસંગો માટે ડેવલપ્ડ કોમન પ્લોટ, સોસાયટીની જરૂરિયાતને અનુલક્ષી બહારના ભાગે કોમર્શિયલ સેન્ટર, દરેક પ્લોટની આગળ નાના આકર્ષક ફૂલ ઝાડ, ગ્રીન એન્વાયરમેન્ટ કોન્સેપ્ટ, પ્રાંતિજમાં રહેણાંક પ્લોટ લેવા માટેની સુવિધાઓ. સુંદરા વિલા કોમ્પ્લેક્સ એક નવી એવી જગ્યા બનશે જ્યાં જીવન જરૂરિયાત માટે જરૂરી દરેક વસ્તુઓની ખરીદી માટે છે મોકાની જગ્યા અને પૂરતી મોકળાશ. પ્રોવિઝન સ્ટોર હોય કે ડેરી પાર્લર, એકવાર વસુંધરા કોમ્પ્લેક્સમાં તમારો બિઝનેસ શરૂ થશે તો પછી તમે પણ બની જશો ઘર ઘરમાં જાણીતા નામ. NANOC તથા ટાઇટલ ક્લિયર રહેણાંકના જૂજ પ્લોટો બાકી. સાઇડ એડ્રેસ વસુંધરા વિલા અને કોમ્પ્લેક્સ, ગજાનંદ સોસાયટીની સામે ભાખરિયા બસ સ્ટેન્ડથી અમીનપુરા રોડ, પ્રાંતિજ. ઓફિસ એડ્રેસ વસુંધરા એસોસિએટ્સ, G10 સિદ્ધિવિનાયક કોમ્પ્લેક્સ, ગ્રામીણ બેંકની બાજુમાં, એપ્રોચ રોડ, પ્રાંતિજ. સંપર્ક સંજય પટેલ પોંગલુ, મોબાઈલ નંબર છે 94-281-86-880. રાજેશ પટેલ વદરાડ, મોબાઈલ નંબર છે 99-245-55-451.